જય શ્રી કૃષ્ણ. હવે દસમા ધોરણના અભ્યાસક્રમની અંદર આપણે આગળ વધીએ. ગઈ વખતે આપણે નદીઓ, ભૂમિ દ્રશ્યો અને દ્રવિડો એવા સવાલનો અભ્યાસ કર્યો હતો. આજે આપણે આગળ વધીએ છીએ ભારતનો પ્રાકૃતિક વારસો અને ભારતનો સાંસ્કૃતિક વારસો. આપણા ચેપ્ટરનું મેઇન હાર્દ છે, બરાબર છે, સમજવા માટે. એટલે ભારતનો પ્રાકૃતિક વારસો અને ભારતનો સાંસ્કૃતિક વારસો. હવે એક તીરથી ત્રણ શિકાર છે, એટલે કે તમને આ તફાવત આવડી જશે ને તો તમને ત્રણ સવાલ આવડશે, એક નહીં ત્રણ સવાલ તમને આની સાથે મોડે થઈ જશે, બરાબર છે. પણ પહેલો પ્રશ્ન થાય વારસો, જેની ચર્ચા આપણે વારંવાર કરતા આવ્યા છીએ. વારસો એટલે શું? તો વારસો એટલે પેઢી દર પેઢી આપણને જે કંઈ મળે છે તેને શું કહેવામાં આવે છે? વારસો કહેવામાં આવે છે. એની ચર્ચા આપણે આગળ પણ કરી ગયા છે કે પેઢી દર પેઢી આપણને જે કંઈ મળે તેને શું કહેવાય? વારસો કહેવાય. હવે અહીંયા પ્રશ્ન છે પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસો. બહુ જ મસ્ત છે આખો જવાબ, સમજીએ. પહેલો મુદ્દો, પ્રાકૃતિક વારસામાં કોનો કોનો સમાવેશ થાય? તો પ્રાકૃતિક વારસો એટલે કુદરત તરફથી મળેલું, તો કુદરત તરફથી જે પણ મળ્યું છે ને એ બધું જ પ્રાકૃતિક વારસો. જેમ કે નદી, તળાવ, પર્વતો, દરિયો, સરોવર, પછી સૂર્ય, જીવજંતુ, પશુ પક્ષી, આ બધું શું કહેવાય? રણ, ઋતુઓ, વેલાઓ, જીવજંતુઓ, આ બધું જ પ્રાકૃતિક વારસો કહેવાય. પ્રાકૃતિક વારસો એટલે આપણને કુદરત તરફથી જે પણ મળ્યું છે એ બધું પ્રાકૃતિક વારસો કહેવાય. જેમ કે પર્વતો, નદીઓ, ઝરણા, ખીણ, જંગલો, મેદાનો, રણ, ઋતુઓ વગેરેનો સમાવેશ પ્રાકૃતિક વારસાની અંદર કરવામાં આવે છે. સાંસ્કૃતિક વારસો એટલે શું? આ બહુ મહત્વનું છે. સાંસ્કૃતિક વારસો એટલે આપણા પૂર્વજોએ જે બનાવ્યું છે, જેમ કે મંદિર, મસ્જિદ, મહેલ, મકબરા, સ્તૂપ, ચૈત્ય, વિહાર, આ બધું શું કહેવામાં આવે? સાંસ્કૃતિક વારસા તરીકે ઓળખવામાં આવે. કઈ કઈ વસ્તુ? ફરી એક વાર, મહેલો, ઇમારતો, સ્તૂપ, શિલાલેખો, ચૈત્યો, વિહારો, મંદિર, મસ્જિદ, મકબરા, કિલ્લાઓ, દરવાજાઓ વગેરેને સાંસ્કૃતિક વારસો કહેવામાં આવે છે. મહેલો, અત્યારે રામાયણ મહાભારત જુઓ છો તો મહેલો કોને કહેવાય ખબર છે. ઇમારત એટલે બિલ્ડિંગ્સ. સ્તૂપ, સ્તૂપ વિશે ત્રીજા ચેપ્ટરમાં આપણે ડિટેલમાં અભ્યાસ કરીશું. શોર્ટમાં તમને કહી દઉં કે ભગવાન બુદ્ધના શરીરના વિવિધ અવશેષો ને તાબડામાં ભરી રાખવામાં આવે એને સ્તૂપ કહેવામાં આવે, જેનો આપણે ત્રીજા ચેપ્ટરમાં અભ્યાસ કરીશું. ભગવાન બુદ્ધ અને એમના અનુયાયીઓ છે એના શરીરના વિવિધ અવશેષોને એક દાબડો, દાબડો એટલે એક પાત્ર છે અંડાકાર સ્વરૂપનું, એની અંદર ભરી રાખવામાં આવે, જેને સ્તૂપ કહેવામાં આવે છે. એના પછી શિલાલેખો, બરાબર, ચૈત્યો, શિલાલેખો એટલે સ્તંભ ઉપર બધું કોતરણી કરી હોય ને એ, ચૈત્યો વિહાર. ચૈત્ય એટલે બૌદ્ધ મંદિર, આપણું જે મંદિર છે એને મંદિર કહેવાય, પણ બૌદ્ધના જે મંદિર છે એને ચૈત્ય કહેવાય. વિહાર એટલે બૌદ્ધ શિષ્યો હોય જે હોસ્ટેલમાં રહેતા હોય અથવા ત્યાં રહેતા હોય એમને ફરવા માટેનું સ્થળ એટલે વિહાર કહેવાય. મંદિર, મસ્જિદ, મકબરા, મકબરા, ગુંબજો, કિલ્લાઓ, દરવાજાઓ, આપણે દરવાજાઓ તમને ખબર જ છે, લાલ દરવાજા ને બધા, બરાબર, વગેરે પૌરાણિક સ્થળો. એના પછી છે પ્રાકૃતિક વારસો. પ્રાકૃતિક વારસો પ્રકૃતિએ સર્જેલો છે, કારણ કે ભગવાને આપેલો. જ્યારે સાંસ્કૃતિક વારસો એ માનવ સર્જિત છે, કારણ કે માનવીએ બનાવ્યું. મંદિર કોને બનાવ્યું? માનવીએ. મસ્જિદ કોને બનાવ્યું? માનવીએ. સ્તંભ કોને બનાવ્યા? માનવીએ. એટલે પ્રાકૃતિક વારસો પ્રકૃતિ દત્ત છે, જ્યારે માનવ સાંસ્કૃતિક વારસો એ માનવ સર્જિત છે. એના પછી પ્રાકૃતિક વારસો એ પ્રકૃતિ તરફથી મળેલી અમૂલ્ય ભેટ છે, જ્યારે સાંસ્કૃતિક વારસો એ આપણા પૂર્વજો તરફથી મળેલી ભેટ છે, આપણને આપણા પૂર્વજોએ આપેલી છે. ફરીથી ત્રણ મુદ્દા સમજી લઈએ. પ્રાકૃતિક વારસામાં શું આવે? નદી, પર્વતો, ઝરણાઓ, ઋતુ, તળાવો, આ બધું પ્રાકૃતિક વારસા. સાંસ્કૃતિક વારસામાં મહેલ, સ્તંભ, કિલ્લાઓ, દરવાજાઓ, સ્તૂપો, ચૈત્ય, વિહારો, આ બધું સાંસ્કૃતિક વારસામાં. પ્રાકૃતિક વારસો એ પ્રકૃતિ આપેલો છે, અથવા તો પ્રાકૃતિક વારસો એ પ્રકૃતિએ સર્જેલો છે, જ્યારે સાંસ્કૃતિક વારસો એ માનવીએ સર્જેલો છે. પ્રાકૃતિક વારસો એ પ્રકૃતિની ભેટ છે, સાંસ્કૃતિક વારસો એ આપણા પૂર્વજોની ભેટ છે, આપણે આપણા પૂર્વજોએ ભેટ આપી છે. આ પ્રકૃતિ આપેલી ભેટ છે, આ આપણા પૂર્વજોએ આપેલી ભેટ છે. અને છેલ્લો મુદ્દો બહુ જ મસ્ત, પ્રાકૃતિક વારસામાં પ્રાકૃતિક વારસો એ સાંસ્કૃતિક વારસાના વિકાસમાં મહત્વનો ભાગ ભજવે છે. આ શબ્દ સમજજો,
પ્રાકૃતિક વારસો એ સાંસ્કૃતિક વારસાના ઘડતરમાં અમૂલ્ય ભાગ ભજવે છે અથવા અમૂલ્ય ફાળો આપે છે. કઈ રીતે? તો તમને સમજાવું. મંદિર બનાવવું હોય તો મંદિર બનાવવા માટે શું જોઈએ? રેતી, બરાબર, પથ્થર, સિમેન્ટ, ઈંટ, આ બધું શેમાંથી મળે? ઈંટ આપણે બનાવીએ, હા ઈંટ આપણે બનાવીએ, પણ ઈંટ શેમાંથી બને? માટીમાંથી, રેતીમાંથી. રેતી કોને બને? ભગવાને બને. સમજો છો? એટલે સાંસ્કૃતિક વારસાના વિકાસમાં પ્રાકૃતિક વારસો એ મહત્વનો ભાગ ભજવે છે. કારણ કે પ્રાકૃતિક વારસો જ ના હોય તો આ સાંસ્કૃતિક વારસો બની જ ના શકે. તમે સાંસ્કૃતિક વારસાની કોઈ પણ વસ્તુ લો, મેલો, મેલો પહેલાના જમાનામાં મેલો બનાવવા માટે પથ્થર જોતા હતા. પથ્થર આપણે બનાવ્યા? પથ્થર કોને આપે? પ્રકૃતિ, એટલે કે ભગવાને આપે. એટલે સાંસ્કૃતિક વારસાના વિકાસમાં પ્રાકૃતિક વારસો એ મહત્વનો ભાગ ભજવે છે. જ્યારે સાંસ્કૃતિક વારસાનો વિકાસ ઐતિહાસિક યુગ સાથે થયો છે, ઐતિહાસિક યુગ સાથે થયો છે એટલે શું? જેમ જેમ યુગ બદલાતો ગયો એમ સાંસ્કૃતિક વારસામાં વિકાસ થતો ગયો. જેમ કે ઉદાહરણ આપું, તમને સિમ્પલ ઉદાહરણ આપું જેથી તમને ખબર પડી જાય કે પહેલા માણસ સામાન્ય ઘરમાં રહેતો, ઝૂંપડપટ્ટીમાં, એના પછી થોડું વ્યવસ્થિત ઘર બનાવતું થયું, પછી બિલ્ડિંગ બનાવતા થયા, અને આજે આપણે જોઈએ તો 70-70 માળની, 100-100 માળની અને કેટલા માળ સુધીની બિલ્ડિંગ બનશે એની કલ્પના પણ ન કરી શકાય એટલા માળ સુધીની બિલ્ડિંગો બનતી થઈ ગઈ છે. એટલે સાંસ્કૃતિક વારસાનો વિકાસ ઐતિહાસિક યુગ સાથે થયો છે. જેમ જેમ યુગ બદલાતો ગયો એમને એનો વિકાસ પણ બદલાતો ગયો. તો બોલો આવડે કે ના આવડે? આખો જવાબ ક્લિયર? પહેલા નામ લખી દેવાના છે પ્રાકૃતિક વારસામાં સાંસ્કૃતિક વારસામાં કોનો સમાવેશ થાય. બીજું લખવાનું છે પ્રાકૃતિક વારસો પ્રકૃતિએ સર્જેલો છે, સાંસ્કૃતિક વારસો માનવ સર્જિત છે. પ્રાકૃતિક વારસો પ્રકૃતિની ભેટ છે, સાંસ્કૃતિક વારસો એ આપણા પૂર્વજોની ભેટ છે. અને પ્રાકૃતિક વારસો એ સાંસ્કૃતિક વારસાના વિકાસમાં મહત્વનો ભાગ ભજવે છે, જ્યારે સાંસ્કૃતિક વારસાનો વિકાસ એ ઐતિહાસિક યુગ સાથે થયેલો જોવા મળે છે. પૂરું. હવે આપણે એક સવાલ પર તમને પરીક્ષામાં ડાયરેક્ટ પૂછે કે પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસાનો તફાવત સમજાવો, તો તમે આવો ડાયરેક્ટ લખી દેશો. પણ પરીક્ષામાં બીજી રીતે પણ સવાલ પૂછે કે આપણા વારસાના કુલ કેટલા પ્રકાર છે, કયા કયા, ગમે તે એક વિશે સમજાવો. તો આપણે લખવાનું આપણા વારસાના બે પ્રકાર છે, પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસો. હવે કીધું ગમે તે એક વિશે સમજાવો, તો તમને જે ઈચ્છા હોય સમજાવી દેવાનું. જો તમને પ્રાકૃતિક વારસો સમજાવો તો આખું આ લખી દેવાનું સળંગ ચાર મુદ્દા કે પ્રાકૃતિક વારસો માનવનો સમાવેશ થાય છે, પ્રકૃતિ આપેલો છે, પ્રકૃતિથી મળેલી ભેટ છે અને સાંસ્કૃતિક વારસાના વિકાસમાં મહત્વનો ભાગ ભજવે છે. આખા ચાર મુદ્દા લખી દેવાના લાઈનસર, બરાબર છે? જો તમને સાંસ્કૃતિક વારસો લખવું હોય તો આ ચાર મુદ્દા લખી દેવાના. ક્લિયર? પણ ક્યારે? જ્યારે તમને સવાલ પૂછે કે ભાઈ વારસાના કુલ કેટલા પ્રકાર છે, કયા કયા, ગમે તે એક વિશે સમજાવો ત્યારે. હવે બીજી રીતે સવાલ પૂછે કે વારસાનો અર્થ આપી પ્રાકૃતિક વારસા વિશે સમજાવો. તો આપણે વારસાનો અર્થ લખી દેવાનો કે પેઢી દર પેઢી આપણને જે કંઈ મળે છે તેને વારસો કહે છે. હવે પ્રાકૃતિક વારસા વિશે સમજાવો, તો પ્રાકૃતિક વારસા વિશે લખી દેવાનું. તમને કે ભાઈ સાંસ્કૃતિક વારસા વિશે સમજાવો, તો સાંસ્કૃતિક વારસા વિશે લખી. ક્લિયર? એટલે એક તીરથી ત્રણ સિક્કા. આ એક સવાલ તમે કરો એટલે ત્રણ સવાલ તમને આપી જાય. આ રીતે એક તફાવત, એક વારસાના પ્રકાર જણાવો અને ગમે તે વિશે સમજાવો, અને એક વારસાનો અર્થ આપો અને ફરજિયાત કે ભાઈ આના વિશે સમજાવો અથવા આના વિશે સમજાવો. ક્લિયર? બોલો ખબર પડી ગઈ? આગળ વધીએ છીએ. ભારતીય, આ સવાલ પણ આઈએમપી છે. ભારતીય પ્રજા અતિ પ્રાચીન સમયથી પર્યાવરણ પ્રેમી રહી છે એમ સાવ ઉપરથી કહી શકાય. શું કહે છે? ભારતીય પ્રજા અતિ પ્રાચીન સમયથી પર્યાવરણ પ્રેમી રહી છે એમ સાવ પરથી કહી શકાય. બહુ જ સહેલો છે, બહુ જ સહેલો જવાબ. પહેલો મુદ્દો, ભારત ભૌગોલિક રીતે વિવિધતા ધરાવતો દેશ છે. ભારત ભૌગોલિક રીતે વિવિધતા ધરાવતો દેશ છે. બીજો મુદ્દો, ભારતમાં પર્વતો, નદીઓ, ખીણ, મેદાન પ્રદેશો, રણ પ્રદેશો અને લાંબા લાંબા દરિયા કિનારાઓ છે, જેથી કહી શકાય કે ભારતની પ્રજા પર્યાવરણ પ્રેમી રહી છે. હવે આમાં હું પહેલાં જવાબ એટલા માટે ભૂલી ગયો કે તમને ખબર પડે કે જવાબમાં શું લખવાનું, અને હવે તમને સમજાવું કે ભારતની પ્રજા પર્યાવરણ પ્રેમી રહી છે એમ સાવ પરથી કહી શકાય. તો આપણે પર્યાવરણના પ્રેમી રહ્યા છીએ કારણ કે આપણે ત્યાં અલગ અલગ પર્યાવરણ છે. કેવું પર્યાવરણ છે? અલગ અલગ. આપણે ત્યાં જમીનો પણ જોઈએ તો કેટલા પ્રકારની? 8 પ્રકારની જમીન, બધું જ અલગ અલગ છે. એટલે આપણે પર્યાવરણ પ્રેમી છીએ. એટલે જ આપણો પહેલો મુદ્દો શું આવ્યો? ભારત ભૌગોલિક રીતે વિવિધતા ધરાવતો દેશ છે. ભૌગોલિક રીતે શું ધરાવે છે? વિવિધતા. ભૌગોલિક એટલે શું? ભૂગોળ. આપણું ભૂગોળ જુઓ, તમે હિમાલય બાજુ જાઓ તો પર્વતો જોવા મળે, બરાબર. ઉત્તર પ્રદેશ બાજુ જાઓ તો મેદાન પ્રદેશ જોવા મળે,
ઉત્તર પ્રદેશ ગુજરાત બધે જ બરાબર. પછી મહારાષ્ટ્રમાં જો જાઓ, દક્ષિણમાં જાઓ તો દરિયાઓ મોટા મોટા જોવા મળે. આંદામાન નિકોબારમાં જાઓ તો દરિયો અને પછી પાછું પર્વત ઉપર આખું જંગલ પ્રદેશ જેવો વિકસેલો પ્રદેશ. એટલે આપણા દેશમાં ભૌગોલિક શું છે, વિશિષ્ટતા છે. ખાલી ગુજરાતની વાત કરો, ગુજરાતમાં અમુક જગ્યાએ મેદાન, તો અમુક જગ્યાએ નદી, તો અમુક જગ્યાએ રણ પ્રદેશ, તો અમુક જગ્યાએ પર્વત છે કે નહીં. તો આખા ભારતમાં કેટલી વિવિધતા હશે, એટલે ભારતની પ્રજા પર્યાવરણ. એટલે આપણો પહેલો મુદ્દો બહુ જ મહત્વનો છે, ભારતમાં ભૌગોલિક વિવિધતા જોવા મળે છે. ભારત ભૌગોલિક રીતે વિવિધતા ધરાવતો દેશ છે. બીજો મુદ્દો, ભારતની અંદર નદી, તળાવ, જંગલો, ખીણ પ્રદેશો, મેદાન પ્રદેશો, રણ પ્રદેશો, લાંબા લાંબા દરિયા કિનારાઓ વગેરે જોવા મળે છે, જેથી કહી શકાય કે ભારતની પ્રજા એ પર્યાવરણ પ્રેમી છે. બોલો ક્લિયર. તમે વિચારો કોઈ જગ્યાએ મેદાન છે, કોઈ જગ્યાએ ખીણ છે, બરાબર ને. અને એક માર્કના વિકલ્પમાં પૂછે છે, ભારતની પ્રજા પર્યાવરણ પ્રેમી છે એનું ઉત્તમ ઉદાહરણ કયું, તેનો વૃક્ષ પ્રેમ. કયો પ્રેમ? વૃક્ષ પ્રેમ. મસ્ત સવાલ છે. તમને પૂછે કે ભારતની પ્રજા પર્યાવરણ પ્રેમી રહી છે એનું ઉત્તમ ઉદાહરણ કયું, એક માર્કમાં પૂછે, તો એનું ઉદાહરણ ભારતની પ્રજાનો વૃક્ષ પ્રેમ. જુઓ તમે, આપણા દેશમાં વૃક્ષ પ્રેમ છે કઈ રીતે, આપણા મોટા ભાગના જે વ્રત છે, જે બહેનો રાખે છે, એ વૃક્ષ સાથે સંકળાયેલા છે. જેમ કે ગોરો હોય, પછી વ્રત હોય, પછી વડ સાવિત્રીનું વ્રત હોય, તો આ બધા કોની સાથે વ્રત સંકળાયેલા છે, વૃક્ષો સાથે. એટલે આપણી પ્રજા પર્યાવરણ પ્રેમી છે તેનું ઉત્તમ ઉદાહરણ તેનું વૃક્ષ પ્રેમ છે, બરાબર. તો આજે આટલે સુધી રાખીએ છીએ, કડગડાટ મળે કરી લેવાનું છે. જય શ્રી કૃષ્ણ.